નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે હર ઘર તિરંગાનું સર્ટિફિકેટ, આપણા નામવાળું સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરશું. તો ભારત સરકાર દ્વારા આ કેમ્પેન ચાલુ કરવામાં આવેલ છે, જે 13થી 15 ઓગસ્ટ 2022 દરમિયાન ઉજવણી કરવામાં આવવાની છે. તો સૌથી પહેલાં આપણે ગૂગલ ક્રોમ પર જઈ અને લખીશું હર ઘર તિરંગા. આટલું લખ્યા બાદ આપણે અહીંયા સર્ચ કરીશું. સૌથી પહેલાં જ તમને વેબસાઇટ દેખાય છે, એના પર આપણે ક્લિક કરીશું. અહીંયા તમને 4 સ્ટેપ જોવા મળે છે. આપણે નીચે જઈને PNA ફ્લેગ નામનું બટન છે ત્યાં આપણે ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. જો તમને અહીંયા જો નેક્સ્ટ બટન જોવા ના મળતું હોય, જો તમારું લોકેશન ડિક્લાઇન હોય તો અહીંયા ઉપર જે લોક બટન જે છે ત્યાં આપણે ક્લિક કરીશું અને પરમિશનમાં લોકેશન જ્યાં લખેલું છે ત્યાં એલાઉડ કરીશું. એલાઉડ આ રીતે. ત્યારબાદ તમને અહીંયા નેક્સ્ટ બટન જોવા મળશે. અહીંયા તમે પ્રોફાઇલ પિક્ચર, મોબાઈલ નંબર અને તમારું નામ એન્ટર કરશો. ત્યારબાદ બીજો પણ ઓપ્શન છે કે ડાયરેક્ટ તમે પોતાની જે ગૂગલ આઈડી, ઈમેલ આઈડી ચાલતી હોય તેનાથી પણ તમે લોગિન કરી શકો છો. અહીંયા તમે પ્રોફાઇલ પિક્ચર પણ અપલોડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા તમારું નામ, મોબાઈલ નંબર લખી આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું. તમારું નામ અને મોબાઈલ નંબર લખાઈ જાય ત્યારબાદ તમે નેક્સ્ટ ઉપર આપશો એટલે તમે જ્યાં અત્યારે હશો ત્યાંનું લોકેશન ફાઉન્ડ કરશે અને અહીંયા ક્લિક કરશો તમે એટલે ત્યાં PNA ફ્લેગ એટલે કે દરેક જગ્યાએ તમે જ્યાં જ્યાં આ રીતે રજિસ્ટર કરો છો ત્યાં 13થી 15 ઓગસ્ટ દરમિયાન આ રીતે લોકેશનમાં ફ્લેગ ઉડતો જોવા મળશે. અને ત્યારબાદ નીચે લખેલું આવ્યું છે કે ડાઉનલોડ સર્ટિફિકેટ, ત્યાંથી તમે ડાઉનલોડ સર્ટિફિકેટ કરી શકો છો. ત્યારબાદ આ સર્ટિફિકેટને તમે શેર પણ કરી શકો છો. આવતા વિડીયોમાં મિત્રો નવી માહિતી સાથે મળીશું. ત્યાં સુધી આ સર્ટિફિકેટ તમે ડાઉનલોડ કરી લેજો. આવજો.